નમસ્કાર, 8 વાગ્યાની ટોપ 18 ખબરોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 13,050 કેસ સામે આવ્યા છે. 24 કલાકમાં 131 દર્દીઓએ જીવ ગુમાવ્યો છે. એક જ દિવસમાં 12,121 દર્દી સાજા થયા છે. 3 દિવસ ઘટાડા બાદ આંશિક વધારો જોવા મળ્યો છે. તો અમદાવાદમાં 4,754 કેસ છે, 23ના મોત. સુરતમાં 1,574 કેસ છે, 10ના મોત છે. રાજકોટમાં 726 કેસ છે ને 14ના મોત છે. વડોદરામાં 943 કેસ, 13ના મોત. જામનગરમાં 728 કેસ, 14ના મોત. ભાવનગરમાં 472 કેસ, 10ના મોત. જૂનાગઢમાં 350 કેસ છે, 7ના મોત. તો હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. ભાણવડ પંથકમાં પવન સાથે વરસાદ જોવા મળ્યો. તો માનપર, શેઠા ખાઈ, કબરગામાં વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. તલ, મગ જેવા પાકને નુકસાન પહોંચી રહ્યું છે. આ તરફ ધારી, સાવરકુંડલા પંથકના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ધારી, ગીરકાંઠાના ગામોમાં કમોસમી વરસાદ. ધારી, દેવડા, ખીચા, માધુપુર, વીરપુર સહિતના ગામોમાં કમોસમી વરસાદ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી કેરીના પાકને નુકસાનની ભીતિ છે અને ખેડૂતોમાં ચિંતા પ્રવર્તી ગઈ છે. તો ધોરાજી પંથકમાં પણ વરસાદી માહોલ છે. ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે સિવિલ હોસ્પિટલનો કોવિડ ટેસ્ટના મંડપ પણ હવામાં ફંગોળાઈ ગયા હતા. ધોરાજીમાં વરસાદના કારણે વૃક્ષો પરાશાયી થયા. વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા. તો ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. રાજ્યમાં સતત બીજા અઠવાડિયે અલગ અલગ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ. રાજકોટ જિલ્લાના ઉપલેટા, ધોરાજી, જેતપુરમાં ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિ. બપોર સુધી અસહ્ય ઉકળાટ બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ઠંડા પવનોના સુસવાટા સાથે વરસાદ વરસ્યો. બેવડી ઋતુના કારણે ઉનાળુ પાકમાં મોટા નુકસાન થવાની શક્યતા છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ ખરીફ સિઝન માટે પણ ખેડ અને ખાતરનો સમય હોવાથી ખેડૂતોની ચિંતા વધી છે. એક તરફ દારૂબંધી વિશે ગુજરાતમાં વખાણ કરવામાં આવે છે, તો બીજી તરફ બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે. દારૂબંધીના નિયમોનું પાલન કરાવતું પોલીસ ખાતું જ સવાલોના દાયરામાં આવી ગયું છે. કારણ કે માવસારી પોલીસ કર્મચારી અરવિંદભાઈ તેજાભાઈના ઘરેથી દારૂની 4 બોટલ ઝડપાઈ છે. આ અંગે ગુનો નોંધી માવસારી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો સુરતમાં તો જાણે કે મેળો જામ્યો છે. પાંડેસરાનો વિડીયો વાયરલ થયો છે. દારૂ માટે ભરાયું રાત્રિ બજાર. બે રોકટોક લોકોના ટોળા ભેગા થયા. રાત્રે કર્ફ્યુ છે, પરંતુ અહીંયા બજારમાં આપ જોઈ શકો છો કે કયા પ્રકારની ભીડ છે. રાત્રિ બજારમાં નિયમોની એસી તેસી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો દારૂ પીવા માટે આવ્યા. રાત્રિ કર્ફ્યુ વચ્ચે જ દારૂનું ભરાયું બજાર. જ્યારે કે કર્ફ્યુ ચાલી રહ્યો છે, પરંતુ અહીંયા ભીડ જોઈ લો. અમદાવાદમાં ક્રિકેટરોને સાચવવા એમ્બ્યુલન્સને રોકવામાં આવી. પાંજરાપોળ 4 રસ્તા પાસેનો વિડીયો વાયરલ થયો છે. આઈપીએલ ટીમના કોન્વેને પસાર કરવા માટે એમ્બ્યુલન્સને પોલીસે રોકી હતી. કોરોના મહામારીમાં એમ્બ્યુલન્સને રોકતા ટ્રાફિક પોલીસ સામે અનેક સવાલ ઉભા થયા છે. શું નાગરિકોના જીવ કરતા ક્રિકેટરોનો માટે પ્રોટોકોલ વધુ મહત્વનો છે? તો ભાવનગર શહેરના ઘોઘા રોડ ઉપર આવેલ શુભ સંકેત ફ્લેટનો દાદર ધડાકાભેર તૂટી પડ્યો હતો, જેના કારણે ત્યાંના રહીશોમાં ભય વ્યાપી ગયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફ્લેટમાં રહેતા રહીશોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને પહેલા રેસ્ક્યુ કરાયા હતા. જોકે આ દુર્ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિ નથી થઈ, પરંતુ જે ઉપર રહેતા હતા એ લોકો ચિંતામાં મુકાઈ ગયા હતા. તો આખરે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં પણ કે અચાનક જ આ દાદર ધરાશાયી થઈ ગયો હતો, જેના કારણે બારીમાંથી તેઓને સીડી મૂકી અને નીચે ઉતારવામાં આવ્યા હતા. તો ભાવનગર શહેર જ નહીં, ગ્રામ્ય વિસ્તારમાં પણ કોરોનાએ કાળો કેર વતાવ્યો છે. ત્યારે ભાવનગરની નજીક આવેલા
ચોગઠ ગામમાં છેલ્લા 20 દિવસમાં 90થી વધુ કોરોના દર્દીના મોત થતા ગામમાં ફફડાટ ફેલાયો છે. ગામના સ્મશાનમાં હજુ તો એકની ચિતા ઠરતી નથી, ત્યાં બીજાની ચિતા સજાવવી પડે છે. અંદાજે 13,000ની વસ્તી ધરાવતા આ ગામમાં ભયકો કોરોનાથી સંક્રમિત છે. ઓક્સિજન ઇન્જેક્શન અને બેડની અછતના કારણે અનેક યુવાનોએ પણ જીવ ગુમાવવો પડ્યો હોવાનું ગ્રામજનો જણાવે છે. ગામે ગામ નાના નાના કોવિડ કેર સેન્ટર બનાવવાની જાહેરાત કરાઈ છે, પરંતુ ચોગઠ ગામે હજુ સુધી કોઈ સુવિધા નથી ઊભી કરી. એટલું જ નહીં, ગ્રામજનોનો આરોપ છે કે આરોગ્ય અધિકારી અહીં ધ્યાન નથી આપી રહ્યા. બીજી તરફ આરોગ્ય વિભાગનો આરોપ છે કે ગામ લોકો ભયના કારણે ટેસ્ટ જ નથી કરાવતા. આ ગામની આસપાસમાં કે ગામમાં કોઈ એવી પ્રાથમિક સુવિધાઓ નથી, ઓક્સિજનની એટલી બધી અછત છે, દર્દીઓ છે એ એવી હાડમારીનો સામનો કરી રહ્યા છે. એટલે કોરોનાના પ્રકોપથી ગામને બચાવવા માટે સરકારી તંત્ર દ્વારા કોઈ કડકમાં કડક પગલાં લઈ અને આ કોરોના નાથવા માટેના પ્રયાસો થાય, એ દિશામાં જો કામ થાય તો એ અતિ આવશ્યક દેખાઈ રહ્યું છે. જ્યારે અમારા માણસો જાય છે ત્યારે ગામના લોકોમાં એક સંકોચ હોય છે અને એ સંકોચના કારણે એ લોકો આવીને માહિતી નથી આપતા, ટેસ્ટ નથી કરાવતા, એવું બધું અમારા ધ્યાને આવ્યું છે. તો આપના થકી હું બધા લોકોને અપીલ પણ કરવા માગું છું કે અમે બધા જે કામગીરી કરી રહ્યા છીએ આપની સુરક્ષા માટે જ કરી રહ્યા છીએ. ગામની અંદર લોકોની મૃત્યુ ન થાય એના માટે કરી રહ્યા છીએ અને આપની અંદર જે પણ રોગ હોય એ વહેલી તકે અમે પકડી લઈએ અને એને ટ્રીટ કરીને સારા કરી શકીએ એના માટે કરી રહ્યા છીએ. 80-90 મરણ 15 દિવસમાં અંદર થયા છે. આ મહામારીમાંથી ઉગારવા માટે જો તંત્ર કાંઈક એવો સજાગ બને એવી વિનંતી. અને આ ચોગઠ ગામની અંદર અત્યારે મહામારીનો એવો ભય છે કે જેની વાત પૂછોમાં, તો એની અંદર કંઈક તંત્ર જાગી અને વ્યવસ્થિત કરે અને ગામમાં થતા મરણોને અટકાવે. કાળમુખા વાયરસે એક નવજાત બાળકીને માતાથી હંમેશ માટે અલગ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તબીબોની મહેનત સામે કોરોના આખરે પરાસ્ત થયો. અમદાવાદના મેઘનાબેન બાળકીને જન્મ આપ્યાના બીજા દિવસે જ સંક્રમિત થયા અને જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. રિપોર્ટમાં ફેફસામાં 30% ઇન્ફેક્શન હતું, જોકે 2 દિવસમાં જ 90% ઇન્ફેક્શન થઈ ગયું. મેઘનાબેન જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા, પરંતુ સિવિલ હોસ્પિટલના તબીબોની મહેનત રંગ લાવી અને 6 દિવસની સારવાર બાદ આખરે મેઘનાબેને કોરોનાને હંફાવ્યો. થયા પછી અહીંનો સ્ટાફ જે સિવિલ છે બધા કહે છે કે ના આવું હોય છે આવું હોય છે, તો કશું જ નથી. અહીંયા ઘણું સારામાં સારી ટ્રીટમેન્ટ અહીંયા સિવિલમાં મળી રહી છે. ડૉક્ટર કહો, બીજી ક્લિનિંગ કે ગમે તે ગમે તમે ડૉક્ટરના સ્ટાફમાં કાર્તિકભાઈ છે કે કોવિડના બીજા બધા છે કે અહીંનો જે સ્ટાફ છે ડૉક્ટરનો એ બધાનો ઘણો જ સારો સપોર્ટ છે. આ એક માતા જે છે તે પોતે જે 22 તારીખે એમણે બેબીને જન્મ આપ્યા પછી 2 દિવસ પછી કોવિડના સિમ્પટમ્સ આવતા અહીંયા દાખલ થયેલા છે અને દાખલ થઈને તરત જ એ સઘન સારવાર મળી છે. એમાં એમણે કહ્યું ત્યારે શરૂઆતમાં 30% લંગ ઇન્વોલ્વ થયું, એના 2 દિવસમાં એમનું 85-90% લંગ ઇન્વોલ્વમેન્ટ થઈ ગયું હતું અને એટાસિટી જોતા જ ભયાવહ સ્થિતિ જેવું લાગતું હતું. ફેફસામાં આખા 200-બેડની હોસ્પિટલની ટીમને જે ટીમ વર્ક કરી છે તેના અંતે તેઓ આજે સાજા થઈને ઘરે જશે. રાજકોટ સમરસ કોવિડ સેન્ટરમાં દર્દીઓના મનોરંજન માટે સ્ટાફ મેમ્બર પીપી કીટ પહેરીને ગરબે ઝૂમ્યા. કોરોનામાં દર્દી માનસિક રીતે હારી ન જાય તે માટે સેન્ટરના કર્મચારીઓએ અનોખો રસ્તો અપનાવ્યો છે, જેમાં દર્દીઓ પણ પોતાનો રોગ ભૂલી ઝૂમી ઉઠ્યા હતા. તો સ્ટાફને ઝૂમતા જોઈ અને દર્દીઓ પણ ખુશ જોવા મળ્યા હતા. થોડા સમય માટે હળવું વાતાવરણ જોવા મળ્યું હતું. પીપીઈ કીટ પહેરીને ગરબે ઝૂમ્યો હતો, આ સાથે જ મનોરંજનની સાથે પ્રાર્થના પણ તેઓ કરાવે છે. આ એક પ્રકારની એક્સરસાઇઝ જ છે, કારણ કે માનસિક રીતે જો આપણે સ્વસ્થ હોઈશું તો શારીરિક રીતે સ્વસ્થ થવામાં ઝડપી સ્વસ્થ થઈ શકાય છે.
તો કોરોના સામે અનેક દર્દીઓ ઝઝૂમી રહ્યા છે ત્યારે વાત કરીશું સુરતમાં રહેતા ગીતાબેન ત્રિવેદીની. આજનો દિવસ તેમના માટે ખાસ રહ્યો. કોરોના સામે લડી રહેલા ગીતાબેનનો જન્મદિવસ સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલના તબીબો અને સ્ટાફે ખાસ બનાવ્યો હતો. તબીબોએ કેક કાપી તેમને જન્મદિવસની શુભકામના પાઠવી. છેલ્લા 12 દિવસથી કોરોના સામે લડી રહેલા ગીતાબેનના જન્મદિવસને હોસ્પિટલના તબીબોએ કેક કાપીને યાદગાર બનાવ્યો. 53 વર્ષની ઉંમર ધરાવતા ગીતાબેન સુરતના કતાર ગામમાં વસવાટ કરે છે અને તેમને સ્વપ્ની ખ્યાલ નહીં હોય કે સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલના તબીબો અને નર્સિંગ તેમના જન્મદિવસની ઉજવણી કરશે. સલામ છે સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલના કોરોના વોરિયર્સને કે જેઓ સેવા ચાકરી કરવાની સાથે કોરોનાગ્રસ્ત દર્દીઓના જન્મદિવસને યાદગાર બનાવવાનું ભૂલતા નથી અને આવા જે પળ હોય છે તે દર્દીને ઝડપથી સાજા કરવામાં મદદ કરે છે. તો હવે વાત કરીએ રિલાયન્સ ગ્રુપની. કોરોના કાળમાં રિલાયન્સે કરેલો વાયદો પૂર્ણ કર્યો છે. જામનગરમાં 400 બેડની કોવિડ હોસ્પિટલનો શુભારંભ કર્યો છે. આ તસવીર જામનગરની એજ હોસ્પિટલની છે. આ શુભારંભની તસવીર છે જેને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા તૈયાર કરાઈ છે. આ હોસ્પિટલમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની સારવાર ફ્રીમાં કરવામાં આવશે. હોસ્પિટલ શુભારંભ મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ઓનલાઈન કરવામાં આવ્યો. મહત્વપૂર્ણ છે કે ગત બુધવારે સીએમ રૂપાણીએ આરઆઈએલના ચેરમેન મુકેશ અંબાણી સાથે વાત કરી હતી અને કોરોના સંકટ સામે 1000 બેડની હોસ્પિટલના નિર્માણ અંગે વાત કરી હતી, જેમાં 400 બેડની હોસ્પિટલ શરૂ કરી દેવાય છે તો બાકીના 600 બેડની હોસ્પિટલ બહુ જલ્દી જ શરૂ કરાશે. કોવિડ કેર ફેસિલિટીઝનો મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરાયું હતું. તો આ પ્રસંગે જામનગરના સાંસદ પૂનમબેન માડમ, સાંસદ તથા આરઆઈએલના કોર્પોરેટ અફેર્સના ડાયરેક્ટર પરિમલ નાથવાની, કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, ડીડીઓ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નાથવાની સહિત અધિકારીઓ પણ ઈ માધ્યમથી જોડાયા. તો સમગ્ર રાજ્યમાં કોરોનાને લઈને સ્થિતિ વણસી છે. જામનગરમાં કોરોનાના દર્દીઓની સંખ્યામાં વધારો થયો ત્યારે દર્દીઓને કોઈ અગવડતા ન પડે, તમામને સારી સુવિધા સાથે સાર સંભાળ પણ મળે માટે જ રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા 1000 બેડની હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે અને જેમાં ડેન્ટલ કેમ્પસમાં 400 બેડની હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. 400 બેડ માટે 50 ડોક્ટરની ટીમ તૈયાર કરાઈ, 90 પેરામેડિકલ સ્ટાફની પસંદગી થઈ, હાલ હોસ્પિટલના સ્ટાફને તાલીમ પણ અપાઈ. તો 1000 બેડના કોવિડ હોસ્પિટલ માટે 140 ડોક્ટર, 206 પેરામેડિકલ સ્ટાફની જરૂરિયાત છે. 50 વેન્ટિલેટર, 50 વાઇટલ મોનિટર, 400 બેડ માટે અંદાજિત 50 મેટ્રિક ટન ઓક્સિજનની ક્ષમતા માટે ટેન્ક લગાવાય છે અને જેથી દર્દીઓને ઓક્સિજનની કોઈ અછત ન સર્જાય. આમ રિલાયન્સ ફાઉન્ડેશનની પહેલ દર્દીઓ માટે આશીર્વાદ સમાન છે. રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા જામનગરના ડેન્ટલ કેમ્પસમાં બનાવવામાં આવેલ 400 બેડની કોવિડ કેર સેન્ટરની આજે વિજય રૂપાણી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. વર્ચ્યુઅલ રીતે આ જે ડેન્ટલ કોલેજમાં જે પ્રકારનું કોવિડ કેર સેન્ટર રિલાયન્સના MD મુકેશ અંબાણીએ જે પ્રકારે મુખ્યમંત્રી વિજય રૂપાણીને કોલ આપ્યો હતો તેને લઈને હાલની મહામારીમાં રિલાયન્સ પર છે એ હવે ખાસ કરીને ઉભરીને સામે આવ્યું છે, માનવતા મહેકાવી રહ્યું છે. જે પ્રકારે રાજ્યમાં કોરોનાનો કહેર વધ્યો છે એવા જ સમયે જામનગરમાં જે પ્રકારે દર્દીઓનો ભરાવો આવી રહ્યો હતો, સૌરાષ્ટ્રભરના જે દર્દીઓ અહીં મોટી સંખ્યામાં આવી રહ્યા હતા અને જે પ્રકારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રિલાયન્સ પરિવારના મુકેશ અંબાણી સમક્ષ જે પ્રકારે નો પ્રસ્તાવ મૂક્યો હતો, આ પ્રસ્તાવને મુકેશ અંબાણીએ સ્વીકારી અને હકારાત્મક રીતે કોરોનાની આ મહામારીમાં સેવાના ઉમદા કાર્યમાં તેઓ સામે આવ્યા હતા અને 1000 બેડની જે કોવિડ હોસ્પિટલ શરૂ કરવાની જે વાત કરી હતી જેના ભાગરૂપે 400 બેડની અલાયદા સુવિધા જે પ્રકારની કરવાની હતી એ સુવિધા કરવામાં આવી છે અને જામનગરમાં આજથી આ કોવિડ કેર સેન્ટરનો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વર્ચ્યુઅલ માધ્યમથી શુભારંભ પણ કરાવી દીધો છે અને અહીં દર્દીઓ જે આવી રહ્યા છે આ દર્દીઓ માટે ખાસ કરીને 400 બેડની જે વ્યવસ્થા કરાઈ છે એમાં ખાસ પ્રકારે ઓક્સિજન સહિતની તમામ જે સાધન સામગ્રી છે તે વ્યવસ્થા પૂરી કરી લેવામાં આવી છે અને ડૉક્ટર અને પેરામેડિકલ સ્ટાફ પણ અહીં ભરતી કરી દેવામાં આવ્યું છે અને આજથી આ કોવિડ કેરનો શુભારંભ છે તે થઈ ગયો છે. કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર. બનાસકાંઠાના પાલનપુરમાં લોકડાઉનનો ભંગ કરતા મોલના સંચાલક સામે પોલીસે કાર્યવાહી કરી. લોકડાઉન વચ્ચે ઓસિયા મોલમાં ગ્રાહકોના ટોળા જોવા મળ્યા હતા તો તંત્રની ઢીલી નીતિના કારણે મોલ ખુલ્લો જોવા મળ્યો હતો. પોલીસે મોલ બંધ કરાવી મેનેજર સહિત 3ની અટકાયત કરી હતી.
હૈદરાબાદ ઝૂ પાર્કમાં 8 વાઘ કોરોના સંક્રમિત, એકનો નમૂનો તપાસ માટે સીસીએમબીમાં મોકલ્યો છે. તો આજે રિપોર્ટ આવે તેવી શક્યતા અને સિંહોએ માંસ ન ખાતા હોવાની ફરિયાદ મળી હતી. પશુ ચિકિત્સકોએ સફારી પાર્કમાં નમૂના લઈ તપાસ માટે મોકલ્યા. પાર્કને 2 તારીખથી લોકો માટે બંધ કરી દેવાયો. 4 વાઘમાં કોરોનાના લક્ષણો જોવા મળ્યા હતા. ન્યૂયોર્કના પ્રાણી સંગ્રહાલયમાં સિંહોને કોરોનાથી ચેપ લાગ્યાની પુષ્ટિ મળી હતી અને બાદમાં આ વાયરસ હોંગકોંગની બિલાડી અને કૂતરામાં પણ મળી આવ્યો હતો. હૈદરાબાદ ઝૂ પાર્ક પુષ્ટિ કરે છે કે આ જંગલી પ્રાણીઓ કોરોનાથી સંક્રમિત છે. તો ભારતમાં સિંહોમાં કોરોનાનો આ પહેલો કેસ હશે. અમદાવાદમાં આગામી 14 મે સુધી શહેરના તમામ સિવિક સેન્ટર બંધ રહેશે. એમસી સંચાલિત તમામ ઝોનમાં સિવિક સેન્ટર બંધ રહેશે. ઓનલાઈન સેવાનો મહત્તમ ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. તો 14 મે સુધી શહેરના સિવિક સેન્ટર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓનલાઈન સુવિધાનો જ ઉપયોગ કરવાનો રહેશે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. તો રાજ્યમાં રાત્રિ કરફ્યુ લંબાવ્યો છે. જી હા, 29થી વધારી અને હવે 36 શહેરોમાં રાત્રિ કરફ્યુ રહેશે. 12 મે સુધી રાત્રિ કરફ્યુ લંબાવવામાં આવ્યો છે. તો રાજ્યમાં રાત્રિ કરફ્યુ લંબાવ્યો છે. અત્યાર સુધી 29 શહેરોમાં જ રાત્રિ કરફ્યુ હતો, પરંતુ હવે જ્યાં સંક્રમણ વધુ અત્યારે જોવા મળી રહ્યું છે ત્યાં આ કરફ્યુ લંબાવવામાં આવ્યો છે. બીજા નવા 7 શહેરોનો ઉમેરો કરવામાં આવ્યો છે. તો 36 શહેરોમાં રાત્રિ કરફ્યુ રહેશે. રાધનપુર, ડીસા, અંકલેશ્વર, વાપી, મોડાસા, કડી, વિસનગરમાં રાત્રિ કરફ્યુ, કારણ કે ઉત્તર ગુજરાતમાં પણ આ કેસીસ વધી રહ્યા છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના વધુ 7 શહેરોમાં રાત્રિ કરફ્યુ, 29 શહેરોમાં કરફ્યુ અત્યારે ચાલુ જ છે, પરંતુ બીજા નવા 7 એટલે કે કુલ હવે 36 શહેરોમાં રાત્રિ કરફ્યુ રહેશે. 6 મેથી 12 મે સુધી આ રાત્રિ કરફ્યુ રહેશે. રાધનપુર, ડીસા, અંકલેશ્વર, વાપી, મોડાસા, રાધનપુર, કડી અને વિસનગરમાં રાત્રિ કરફ્યુ રહેશે. તો ગ્રામ્ય સ્તરે જે રીતે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે તેને જોતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. કોરોનાનું સંક્રમણ દૂર કરવા માટે, ગામડાઓને તેમાંથી બહાર લાવવા માટે મારું ગામ કોરોના મુક્ત અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. તો ગામના લોકો પણ તેમાં મદદ કરી રહ્યા છે, પરંતુ હજુ પણ આ સંક્રમણમાંથી તેઓ બહાર નથી આવી રહ્યા, જેના કારણે નવા 7 શહેરોનો ઉમેરો કરવામાં આવ્યો છે. તો 12 મે સુધી રાત્રિ કરફ્યુ લાગુ કરાયો છે. વાપી, ડીસા, રાધનપુરમાં રાત્રિ કરફ્યુ, ઘણા લોકોને હતું કે કદાચ લોકડાઉન ન આવી જાય એ ચિંતા પણ લોકોને હતી, પરંતુ સીએમ વિજય રૂપાણી પહેલેથી જ જાહેરાત કરી ચૂક્યા હતા કે લોકડાઉન નહીં આવે, રાત્રિ કરફ્યુનું કડક પાલન કરવું પડશે અને દિવસે પણ દુકાનો બંધ રહેશે. અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ અમદાવાદની એસવીપી હોસ્પિટલ બની છે કોરોના દર્દીઓની પહેલી પસંદ, કારણ કે અહીં લોકોને ન માત્ર યોગ્ય સારવાર મળે છે પરંતુ દર્દીને પરિવાર જેવું વાતાવરણ પૂરું પડાય છે. બે વર્ષ પહેલા પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે શરૂ કરાયેલી અમદાવાદની એસવીપી હોસ્પિટલ કોરોના કાળમાં દર્દીઓ માટે આશીર્વાદ સમાન બની છે. કુલ 1500 બેડની કેપેસિટી વાળી આ હોસ્પિટલમાં હાલ 1250 બેડ કોરોના દર્દીઓ માટે છે, જે તમામ બેડ પર સુચારુ રૂપે સારવાર ચાલી રહી છે. અત્યાર સુધી 17000 દર્દીઓને સારવાર અપાઈ ચૂકી છે. 139 આઈસીયુ બેડ, 22 વિભાગ માટે 90 ઓપીડી, કન્સલ્ટેશન રૂમ, આધુનિક લેબોરેટરી, ફિઝિયોથેરાપીની વ્યવસ્થા છે. દર્દીઓ હોસ્પિટલમાં પ્રવેશતાની સાથે જ મેડિકલ રિપોર્ટ અને કાગળિયા સાચવવાની તકલીફમાંથી તેઓ છૂટી જાય છે, કારણ કે આ હોસ્પિટલ છે પેપરલેસ. એએમસી દ્વારા ડિજિટલ ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરવા માટે પ્રથમ પેપરલેસ હોસ્પિટલનું નિર્માણ કરાયું. અહીં પેપરની ફાઇલ નહીં પરંતુ એક કાર્ડથી જ કામ ચાલે છે, જેમાં દર્દીઓની તમામ વિગતો હોય છે. 18 ફ્લોરની આ હોસ્પિટલમાં ફાસ્ટ લિફ્ટથી લઈ એર એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા છે, જેથી અન્ય રાજ્ય કે શહેરમાંથી હેલિકોપ્ટર મારફતે દર્દીને અહીં લાવી સારવાર આપી શકાય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત એસવીપી હોસ્પિટલ ગુજરાતની પ્રથમ હોસ્પિટલ છે જે પ્રથમ દિવસથી કોરોનાનો ટ્રીટમેન્ટ કરી રહી છે. માનીય પ્રધાનમંત્રીના હસ્તે જે હોસ્પિટલનો ઇનોગ્રેશન થયું હતું, આ હોસ્પિટલ
અત્યાર સુધીમાં 17,000 જેવા પેશન્ટ્સને ટ્રીટ કરી ચૂકી છે. અત્યાધુનિક સાધનો અને ઉપકરણોથી સજ્જિત આ હોસ્પિટલ એક સ્ટેટ ઓફ ધ આર્ટ હોસ્પિટલ છે. હોસ્પિટલમાં કોરોના દર્દીઓને શુદ્ધ અને સાત્વિક ભોજનની સાથે યોગા, મેડિટેશન અને પ્રાર્થના પણ કરાવવામાં આવે છે, જેથી દર્દીઓ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અનુભવી શકે. રોજના હજારો કોરોના કેસ આવી રહ્યા છે, પરંતુ એસવીપીનું મેનેજમેન્ટ એટલું સરળ છે કે કોઈ પણ દર્દીને તકલીફ નથી પડતી. જો કોઈ આખો પરિવાર કોરોના સંક્રમિત હોય તો બાળક સાથે એક જ જગ્યાએ સારવાર અપાય છે, તો ગર્ભવતી મહિલાઓનું પણ વિશેષ ધ્યાન રાખવા અલાયદી વ્યવસ્થા કરાઈ છે. પેશન્ટ્સથી એક હ્યુમેન તરીકેથી વાત કરવાની અને ઘરના ફેમિલી મેમ્બર જેવી રીતે કેર કરે એવી રીતે પેશન્ટ્સથી વાત કરીને પેશન્ટ્સને એશ્યોરન્સ આપવાનો આ બધી જે અભિગમ અમે લીધા છે, આના કારણે આ હોસ્પિટલનું નામ વધ્યું છે. ફક્ત દર્દીઓ જ નહીં પણ અહીં ફરજ નિભાવતા મેડિકલ સ્ટાફનું પણ ખાસ ધ્યાન રખાય છે. 3500થી વધુ મેડિકલ સ્ટાફ અહીં ફરજ બજાવે છે, જેઓને 8 કલાક શિફ્ટમાં કામ કરાવાય છે, જેથી તેઓને પણ પૂરતો આરામ મળી રહે. અનેક ડોક્ટર અને સ્ટાફ કોરોના સંક્રમિત થયા હોવા છતાં હોસ્પિટલની કામગીરીમાં કોઈ જ અસર નથી પહોંચી. અમે એવી રીતે પ્લાનિંગ કરી છે કે કોવિડ પોર્શન, ક્રિટિકલ કોવિડ પોર્શન અને નોન કોવિડ પોર્શન. હવે અત્યારે નોન કોવિડ પોર્શન નથી તો ક્રિટિકલ કોવિડ પોર્શન અને કોવિડ પોર્શન આમાં સારી રીતે વહેંચણી કરવામાં આવી છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ્સમાંથી દરેક વિભાગના ડોક્ટર્સને જવાબદારી આપવામાં આવી છે અને જે પેશન્ટની સિવિયરિટી છે આના મુજબની લાયકાત ધરાવતા ડોક્ટર્સને ત્યાં જોબ આપીએ છીએ. અને આના જ કારણે ચાહે નોર્મલ કેર હોય ચાહે ક્રિટિકલ કેર હોય દરેક આસ્પેક્ટનો સારી રીતે કેર થાય છે. ક્લિનિકલ કેરેજ નહીં પરંતુ હોમ આઇસોલેટ દર્દીઓને પણ સારવાર મળી રહે તે માટે સંજીવની સેવા શરૂ કરાઈ, જેમાં 2800નો સ્ટાફ છે, જે દર્દીને ફોન કરી તેમના હાલચાલ પૂછે છે અને ઘરે જઈ સારવાર પણ આપે છે. તો એસવીપી એક એવી હોસ્પિટલ છે જ્યાં કોરોનાના દર્દીઓની સારવારમાં ઉપયોગી એવા રેમડેસિવિર ઇન્જેક્શન અને પ્લાઝ્માના ટ્રાયલ પણ થયા. આપના દેશમાં અને ગ્લોબલી જે ટ્રાયલ થયા છે મોટા ભાગે બધા ટ્રાયલ એસવીપી હોસ્પિટલમાં થયા છે, ચાહે રેમડેસિવિરનો ટ્રાયલ હોય, ચાહે પ્લાઝ્મા થેરેપીનો ટ્રાયલ હોય, ચાહે ટોસિલિઝુમાબનો ટ્રાયલ હોય અને ઘણા બધા જે ટ્રાયલ હતા દરેક ટ્રાયલમાં એસવીપી હોસ્પિટલ વોઝ ઇનવેરિએબલી પાર્ટ ઓફ ધેટ ટ્રાયલ. રીઝન, કારણ કે અમારે પાસે આ સિસ્ટમ છે કે જે સિસ્ટમમાં એકદમ ડિજિટલ સિસ્ટમમાં અમે જે ખરેખર સ્ટડીને જે પ્રરૂપમાં કરવાની હોય આ પ્રરૂપમાં કરી શકીએ છીએ. એએમસી દ્વારા સંચાલિત એસવીપી હોસ્પિટલ આવનારા સમયમાં કેશલેસ સર્વિસ પણ શરૂ કરશે. કોવિડ સિવાયના દર્દીઓ પણ ઓછા ખર્ચ સાથે ઉત્તમ સુવિધા મેળવી શકશે. ઉત્તમ સેવાઓના કારણે જ 2 વર્ષના ટૂંકા ગાળામાં એસવીપી હોસ્પિટલ દેશ અને દુનિયામાં જાણીતી બની છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશું. નમસ્કાર.